In previous video, we were talking about the physical properties of the deep and F block element. So here now we are going to study about the ionization enthalpy. Dear students, you know what is ionization enthalpy. Ionization enthalpy is nothing but the energy required to remove the valence electron from the elements. Now what is valence electron? So valence electron which is remain outermost side. If the outermost side electron has more attraction with the central atom, then it is not easy to remove this electron. બહારના બાજુ રહેલા ઇલેક્ટ્રોનને જો સેન્ટર સાથે બહુ જ એટ્રેક્શન હોય તો આપણે એને ઇઝીલી રિમૂવ કરી શકતા નથી. અને આવા જે ઓબ્જેક્ટ્સ હોય, આવા એલિમેન્ટ્સ હોય, એની આયોનાઇઝેશન એન્થાલ્પી હાઈ હોય. જો આ બે વચ્ચેનું એટ્રેક્શન એટલે કે આઉટર ઇલેક્ટ્રોન્સ અને જે સેન્ટરમાં રહેલો સેન્ટ્રીફ્યુગલ ચાર્જ છે એ બે વચ્ચેનું જો એટ્રેક્શન ઓછું હોય સો એ ઇલેક્ટ્રોનને આપણે આરામથી દૂર કરી શકીએ છીએ. આયોનાઇઝેશન એન્થાલ્પી ઓછી હોય. Okay, this is our basic idea about the ionization enthalpy. Now here, there is an increase in ionization enthalpy along each series of the transitions element from left to right due to the increase in nuclear charge which accompanies the filling of inner d orbitals. જો આની અંદર શું થાય છે કે જે ડી ઓર્બિટલ્સમાં આપણે ચાર્જ ભરતા જઈએ છીએ તેમ જે બહારના ન્યુક્લિયર ચાર્જ છે એ પણ અંદર ભરાતા જાય છે. બહારના ઇલેક્ટ્રોન ભરાય તેમ અંદર એ પણ ભરાય એટલે બંને એકબીજા સાથે એટ્રેક્શનમાં વધતા જવાના. એટલે જેમ જેમ એટ્રેક્શન વધતું જશે તેમ આયોનાઇઝેશન એન્થાલ્પી ઇન્ક્રીઝ થતી જશે. એમ આપણે કોઈ પણ સિરીઝમાં લેફ્ટ ટુ રાઇટ મૂવ કરીશું તો આયોનાઇઝેશન એન્થાલ્પીમાં આપણને ઇન્ક્રીઝ જોવા મળશે. તો ટેબલ 8.2 gives the values of the first three ionization enthalpy of the first series. તો આપણે આ ટેબલ 8.1 માં જોઈએ તો આ રહ્યા આપણને આયોનાઇઝેશન એન્થાલ્પીની વેલ્યુઝ આપેલી છે. તો ડેલ્ટા 1H લખ્યું છે, 1 લખ્યું છે, ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પી છે. ધેટ યુ કેન સી. શું જોઈ શકો છો? તો 631 કોના અંદર? સ્કેન્ડિયમ. ઉપર જોતા જતો સ્કેન્ડિયમ છે, બરાબર. તો સ્કેન્ડિયમની અંદર 631, ટિટાનિયમની અંદર 656, પછી વધવાના બદલે ઘટે છે, પછી પાછી વધે છે. સો લાઈક ધીસ ધેર ઇઝ ઇરેગ્યુલારિટી. બટ ચેક આઉટ ધ સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી એન્ડ થર્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી. તો યુ કેન સી 1 2 3 5 સ્કેન્ડિયમ, ટિટાનિયમ 1309 રેગ્યુલરલી ઇન્ક્રીઝ થાય છે, બરાબર. એ જ પ્રમાણે આપણા પાસે થર્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી છે એ પણ રેગ્યુલર ઇન્ક્રીઝ થાય છે. વી ડુ નોટ ફાઇન્ડ એની સમ રિલેશન ઇન ધ ફર્સ્ટ સિરીઝમાં વધઘટ થાય છે. સો લેટ સી કે વોટ ઇઝ રિટર્ન ધેટ હિયર. ઓકે, સો just we understand about that. So table 8 point gives the values of the first three ionization enthalpy of the first series of the transition element. This value shows that the successive enthalpies of these elements do not increase as steeply as in the case of non-transitions element. Non-transitions element માં આપણે જોયું હતું કે જો લેફ્ટ ટુ રાઈટ થાય તો એકદમ સ્ટ્રિક્ટલી ઇન્ક્રીઝ જ થાય એટલે ઇન્ક્રીઝ જ થાય, કોઈ ડાઉટ નથી એની અંદર. બટ હિયર વી હેવ સીન કે સમટાઈમ ઇન્ક્રીઝ સમટાઈમ ડિક્રીઝ, દેર ઇઝ નો રેગ્યુલરેશન. The variation in ionization enthalpy along a series of the transition element is much less in comparison to the variation along a period of non-transition elements. એ જ રીતે એ પિરિયડની અંદર આપણે જોઈએ તો નોન ટ્રાન્ઝિશન એલિમેન્ટની અંદર અગર આપણે બોરોન, પછી બોરોનના બાજુમાં આવશે એલ્યુમિનિયમના બાજુમાં આવશે ફોસ્ફરસના બાજુમાં આવશે સલ્ફર. તો એ બધાને આપણે આયોનાઇઝેશન એન્થાલ્પી જોઈશું તો એ બધાની આયોનાઇઝેશન એન્થાલ્પીમાં રેગ્યુલર વધારો થતો હશે કે પહેલાની 100 હોય તો બીજાની 150, ત્રીજાની 300, એમ લિટરલી સારો એવો ચેન્જ થઈને આગળ વધતું જાય છે. પણ આની અંદર આપણને એવું જોવા મળ્યું નથી. સો the variation in ionization enthalpy along this series of transition element much less in compared to those elements. So the first ionization enthalpy in general increase, but magnitude of the increase in the second and third ionization enthalpy for the successive element is much higher along the series that I have discussed earlier. Now, the irregular trend in the first ionization enthalpy of metals of 3D series, though a little chemical signification can be accounted for by
considering that the removal of one electron alerts the relative energies of 4s and 3d orbitals. જો દીકરા આમાં એકદમ સિમ્પલ છે. આની અંદર આપણે જેમ જેમ આગળ વધતા જઈશું ને, ફોર એક્ઝામ્પલ સ્કેનેડિયમમાં ડી ઓર્બિટલમાં એક ઇલેક્ટ્રોન, વેનેડિયમમાં બે ઇલેક્ટ્રોન, પછી સ્કેન્ડિયમમાં એક ઇલેક્ટ્રોન, ટિટાનિયમમાં બે ઇલેક્ટ્રોન, વેનેડિયમમાં 3 ઇલેક્ટ્રોન, ક્રોમિયમમાં 4 ઇલેક્ટ્રોન, આમ બધા ભરાતા જાય છે. હવે સમજો કે આપણે સ્કેન્ડિયમની વાત કરીએ છીએ. ઓકે, તો સ્કેન્ડિયમમાં એક જ ઇલેક્ટ્રોન કાઢવાનો છે, સિમ્પલ છે. ટિટાનિયમમાં એક ઇલેક્ટ્રોન કાઢવાનો છે, બરાબર, પણ એ ઇલેક્ટ્રોન કાઢવા જતાં સ્કેન્ડિયમનો એક ઇલેક્ટ્રોન રિસાઈ જાય કે એકલો જ પડેલો છે. ઓકે, ક્યાં તો બંને વચ્ચે રિપલ્શન થાય અને કે તું જલ્દી નીકળી જાય. એટલે આની અંદર શું થાય છે કે વધારે બ્લોક હોવાના કારણે જે એક ઇલેક્ટ્રોન કાઢીએ ત્યારે એ એક ઇલેક્ટ્રોન કાઢતા બાકીના બધા 4s અને 3d ઓર્બિટલની અંદર ગરબડ થવાની ચાલુ થાય છે. સો ધેટ યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે આ કિસ્સામાં જે રીતે આપણે 4p માંથી કાઢી નાખીએ, s માંથી ઇલેક્ટ્રોન કાઢી નાખીએ, એટલું ઇઝી આમાં નથી, કારણ કે આની અંદર 4s અને 3d ઓર્બિટલ્સ બંનેની એનર્જી સેમ જ જેવી છે, એટલે તકલીફ પડે છે. You have learned that when d block elements form ions, ns electrons are lost before n-1 d electron. પહેલા n માંથી s માંથી જાય, પછી d માંથી જાય. યાદ રાખજો, મેં વારંવાર કહું છું કે પહેલા શેમાંથી જશે? s માંથી જશે, પછી d માંથી જશે. As we move along the periods in 3d periods, as we say that the nuclear charge increase from the scandium to ઝિંક. સ્કેન્ડિયમથી ઝિંકની અંદર જોઈએ તો આપણો ન્યુક્લિયર ચાર્જ કેવો થતો જાય છે? ઇન્ક્રીઝ થતો જાય છે. These 3d electrons shields and 4s electrons form the increasing nuclear charge somewhat more effectively than the outer shell electrons can shield one another. જો હવે શિલ્ડિંગ ઇફેક્ટ તમને ખબર છે, ના ખબર હોય તો છતાં પણ હું સમજાવી દઉં છું કે શિલ્ડિંગ ઇફેક્ટ કોને કહેવાય. તો શિલ્ડિંગ ઇફેક્ટ એને કહેવાય કે જેમ જેમ અંદર ઇલેક્ટ્રોન ભરાતા જાય તો એ ઇલેક્ટ્રોન શું કરે છે, એના ઉપર લેયર કરી નાખે છે, ઇલેક્ટ્રોનનું ક્લાઉડ્સ બનાવે છે. આ ઇલેક્ટ્રોનના ક્લાઉડ્સને કારણે જે બહારનો ઇલેક્ટ્રોન્સ છે એ સેન્ટર સાથે વધારે એટ્રેક્ટ ન થાય. સેન્ટર સાથે વધારે એટ્રેક્ટ ન થાય તો એ લૂઝ પેક રહી જાય, અને લૂઝ પેક રહી જાય એટલે જલ્દી નીકળી જાય. એટલે શિલ્ડિંગ ઇફેક્ટ જે છે એ શિલ્ડિંગ ઇફેક્ટ હિયર મોર ઇમ્પોર્ટન્ટ. ઓકે, તો therefore the atomic radii decrease less rapidly. એટલે જે એટોમિક રેડિયસ એકદમ ડિક્રીઝ થઈ જવા જોઈએ એના બદલે રેડિયસ થોડી ઓછી ડિક્રીઝ થાય. હવે રેડિયસ જેમ નાની હોય તો એટ્રેક્શન વધારે, રેડિયસ મોટી હોય તો એટ્રેક્શન ઓછું, અને રેડિયસ જો બહુ બદલાતી ના હોય તો તમને એનર્જીમાં વેરિએશન વધારે જોવા મળે નહીં. સો દેટ ઇઝ ધ સિમ્પલ આઈડિયા. સો ધસ આયનાઇઝેશન એનર્જી ઇન્ક્રીઝ ઓનલી સ્લાઇટલી અલોંગ ધ 3D સિરીઝ. એટલે થોડુંક જ ફેરફાર જોવા મળે છે. ધ doubly or more highly charged ions have dn configuration. Doubly or more highly charged ion have dn configuration with no number of 4s electrons. A general trend of increasing values of second ionization enthalpy is expected as the effective nuclear charge increase because of d electron. હવે ડબલિંગ એટલે પેરિંગ થાય છે. તો જો 4 સુધી તો બધું બરાબર છે, પછી 5 માંથી પેરિંગ થવાનું, 5 પછી 6 પેરિંગ થવાનું ચાલુ થશે. હવે આ પેરિંગ થશે એટલે બે ઇલેક્ટ્રોન કાઢવા પડશે. તો આ 2 ઇલેક્ટ્રોન કાઢવા માટે આપણે જે એનર્જી વાપરીશું તે હંમેશા હાયર લેવલની હશે. સો that's why it is no problem. So a general trend to increase values of second ionization, એટલે second ionization એન્થાલ્પીની ઇન્ક્રીઝિંગ વેલ્યુ એકદમ પરફેક્ટ છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી. Okay, so this is our idea about the first and second ionization enthalpy. However, the trend of the steady increase in the second and third ionization enthalpy breaks for the formation of Mn+2 and Fe+3 respectively. તો પાછા આપણે કોના ઉપર જઈએ? આ ટેબલ પર આવીએ છીએ. જો ટેબલમાં સેકન્ડમાં જો સેકન્ડ આયનાઇઝેશન સ્કેન્ડિયમની અંદર 1235, ટિટાનિયમની અંદર 1309, પછી ટિટાનિયમ પછી આવશે વેનેડિયમમાં 14
14, પછી ક્રોમિયમમાં 1592, પણ મેંગેનીઝમાં સી વધવાના બદલે ઘટી ગઈ, તો એક પ્રોબ્લેમ થઈ ગયો, એટલે એ એમાં નથી થતું. એ જ પ્રમાણે થર્ડમાં જોઈએ તો સ્કેનેડિયમ, ટિટાનિયમ, વેનેડિયમ, ક્રોમિયમ, મેંગેનીઝ સુધી વધે છે, પણ આયનમાં 26 રોલ નંબર આયન જો 2962 વધવાના બદલે ઘટી જાય છે. તો એટલા માટે અહીંયા લખ્યું છે કે આ ટ્રેડ આપણને સામા પરખાતો નથી. Mn+2 અને Fe+2માં થોડો ગડબડ થઈ જાય છે. ઇન બોથ ધ કેસ ધ આયન હેવ d5 કન્ફિગરેશન. એટલે Mn ના અંદર ટોટલ 7 ઇલેક્ટ્રોન છે, બરાબર, 2 એના s ના અને 5 ડી બ્લોકના, એટલે ટોટલ 7 ઇલેક્ટ્રોન છે. Mn+2 બનશે તો d5 વેરી સ્ટ્રોંગ, બરાબર, એમાંથી આયનાઇઝેશન એન્થાલ્પી નહીં થાય. પછી આયનની અંદર ટોટલ આઉટર ઓર્બિટમાં 8 ઇલેક્ટ્રોન છે, 3 નીકળી જાય તો 5, તો બંનેમાં d5 કન્ફિગરેશન છે. સિમિલરલી બ્રેક્સ અકર્સ એટ કોરસ્પોન્ડિંગ એલિમેન્ટ્સ ઇન ધ લેટર ટ્રાન્ઝિશન સિરીઝ. એટલે આ જે ગ્રુપમાં હશે ને તે બધામાં જ ટ્રાન્ઝિશન સિરીઝની અંદર આવી રીતે આપણને બ્રેક મળતા જશે. સો ધ interpretations of variation in the ionization enthalpy for an electronic configuration Dn is follows. આ રીતે આપણે આપીએ કે the three terms responsible for the value of ionization enthalpy are પહેલું attraction of each electron towards nucleus. એ તો આપણે હંમેશા બોલીએ જ છે કે ઇલેક્ટ્રોનનું ન્યુક્લિયસ સાથે એટ્રેક્શન કેટલું છે. બીજું repulsion between the electrons and the exchange energy, બરાબર, ઇલેક્ટ્રોન વચ્ચે રિપલ્શન કેટલું હોય અને એક્સચેન્જ એનર્જી એ લોકો ટ્રાય કરવામાં આયન બનાવવામાં કેટલી એક્સચેન્જ કરશે ધીસ. સો હિયર exchange energy is responsible for the stabilizations of energy state. Exchange energy is approximately proportional to the total number of possible pairs of parallel spins, okay, in the ડિજનરેટ ઓર્બિટલ. ડિજનરેટ ઓર્બિટલ્સ એટલે શું કે જ્યારે ઓર્બિટલ્સ બને છે ત્યારે એને આપણે છૂટા પાડીએ છીએ. દાખલા તરીકે આપણે ડી ઓર્બિટલ છે એને dxy dyz dz dxy dyz dzx, અને બીજી કેટેગરી છે dx2 y2 અને dz2. તો આમાં એના ડીજનરેશન થાય એટલે બે છૂટા પડે, ડીજનરેટ છે એટલે 3 dxy dyz અને dzx હાથે રહી જાય અને dx2 y2 અને dz2 એ છૂટા પડી જાય. ધીસ પ્રોસેસ ઇઝ નોન એઝ ડીજનરેશન. તો ડીજનરેશન થવા માટે લોવેસ્ટ એનર્જી એ શું કરે છે, કોરસ્પોન્ડન્ટ ટુ ધ મેક્સિમમ પોસિબલ એક્સટેન્ટ સિંગલ ઓક્યુપેશન્સ ઓફ ઓર્બિટલ એન્ડ પેરેલલ સ્પિન્સ. હવે આની અંદર શું થાય છે કે હન્ટ્સ રૂલના હિસાબે આપણે પહેલા અપ ડાયરેક્શનમાં જ ભરાય, પછી ડાઉન ડાયરેક્શનમાં ભરાય, એ આપણો રૂલ્સ છે, બરાબર. તો d5 બને છે ને ત્યારે બધા અપ ડાયરેક્શનમાં એ છે, તો આ બધા અપ ડાયરેક્શનમાંથી એનર્જી કાઢવી એકદમ હાર્ડ પડે કારણ કે એ હાફ ફિલ્ડ ઓર્બિટલ્સ છે. તો ધેટ્સ વાય ઇટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ડેટ કે ભાઈ d5 કન્ફિગરેશન અને d6 કન્ફિગરેશન, તો d6 કન્ફિગરેશન કરતાં d5 કન્ફિગરેશનની એન્થાલ્પી હાઈ થઈ જાય છે. સો Mn plus has 3d5 4s1 configuration and configuration of Cr plus is d5. Therefore, ionization enthalpy of Mn plus is lower than Cr plus. In this same way, બરાબર, પેલાને d5 છે, d5 માંથી તકલીફ પડે અને d6 માંથી તકલીફ નહીં પડે એવું મેં સમજાવ્યું. એટલે Cr માં d5 છે અને Mn plus માં કેવું છે, d6 છે, એટલા માટે Mn ની આયનાઇઝેશન એન્થાલ્પી ઓછી છે કોના કરતા, ક્રોમિયમ કરતા. ઓકે, Fe+2 has d6 configuration and Mn+2 has d5 configuration. પાછું 5 માંથી કાઢવાની તકલીફ 6 માંથી નીકળી જશે. That's why Mn+2 કરતા Fe+2 ની ઓછી હશે. Hence ionization enthalpy of Fe+2 is lower than the Mn+2. In other words, we can say that the third ionization enthalpy of Fe is lower than that of the Mn. So dear students, in this video we are teaching only this thing. બીજું વિડીયોની અંદર હું તમને આ બાકીનું એક્સપ્લેન કરું છું. ઓકે, માય લેપટોપ ઇઝ નોટ વર્કિંગ, સો આઈ એમ ડુઈંગ ધીસ. સો પ્લીઝ રિગાર્ડ ધીસ એન્ડ બી હેપી. ઓકે.